નમસ્કાર ભાઈઓ બહેનો, શરદી થાય ને ત્યારે એક પ્રયોગ અવશ્યપણે કરજો. 3 થી 4 દિવસ એક નાનો આદુનો ટુકડો લઈ લેજો, આદુને છીણી એનો રસ કાઢી લેજો, તેમાં 1 ચમચી મધ નાખી દેજો અને ત્યારબાદ તેમાં થોડો મરી પાવડર નાખજો અને રાત્રે જ્યારે તમે સૂવો છો ત્યારે લઈ અને સૂઈ જજો. 1 થી 2 જ દિવસની અંદર તમને શરદીમાં રાહત થઈ જશે. આ અદ્ભુત આપણો પ્રાચીન પ્રયોગ આજથી જ શરૂ કરજો અને તમને આનાથી કેવી ઇફેક્ટ આવી એ પણ અમને કોમેન્ટ કરીને જણાવજો.